ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આવેલા ગેરકાયદેસર દબાણો પર ફરી એક વખત ફરી વળ્યું છે દાદાનું બુલડોઝર. દેવભૂમિ દ્વારકા બાદ હવે યાત્રાધામ હર્ષદમાં પણ તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હર્ષદમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. ડિમોલિશનની કામગીરી 4-5 દિવસ સુધી ચાલે તેવી શક્યતા છે. ડિમોલિશન પહેલા દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા હર્ષદ ગામમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી. તંત્ર અને જિલ્લા પોલીસના જવાનો તમામ પ્રકારની તૈયારીઓ કરીને બંદર પર પહોંચ્યા અને ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવ્યું. હાલ પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ડિમોલિશનની કામગીરીને પગલે જિલ્લાના દરિયાઈ વિસ્તારોમાં ધામા નાખ્યા છે. હર્ષદમાં જે ગેરકાયદેસર બાંધકામ છે અહીંયા ડિમોલિશનની કાર્યવાહી ચાલી રહી છે. એમાં જિલ્લા પ્રશાસન અને પોલીસની સંયુક્ત ટીમ જે ડિમોલિશનની જે કામગીરી છે એમાં ઇન્વોલ્વ છે. જિલ્લા પ્રશાસન દ્વારા જે ગેરકાયદેસર જે ઘોષિત કરવામાં આવેલ હતો એના નોટિસ આપવી એની ગેરકાયદેસર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને અત્યારે જે ડિમોલિશનની પ્રક્રિયા ચાલી રહી છે એમાં પોલીસ જે છે સુરક્ષા માટે પૂરતો બંદોબસ્ત છે, ચાપતો બંદોબસ્ત છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના હર્ષદ બંદર ખાતે પોલીસ બંદોબસ્ત વચ્ચે ડેમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. મોટાભાગના જે બંદર ખાતે ગેરકાયદેસર બાંધકામો હતા તે તોડી નાખવામાં આવ્યા છે અને હાલ જે પ્રકારે તમે જોઈ શકો છો જેસીબીના મદદથી જે ગેરકાયદેસર બાંધકામ છે તે તોડવામાં આવી રહ્યા છે અને બંદર ખાતે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવી રહ્યો છે. જય ગોસ્વામી, TV9 દેવભૂમિ દ્વારકા.